सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। बीजी लहर में बिहार बनेला बनासकांठा जिले में रेमडेसिविर इंजेक्शन काला बजार, पालनपुर में इंजेक्शन काला बजार करना महिला और पुरुष झड़पाया। जिला में कोरोना की बीजी लहर वच्चे विदेश मंत्री स्वामीनारायण संस्थाए लंबावे मदद हाथ, पालनपुर 8 मेट्रिक लिक्विड ऑक्सीजन फाड़वाया तो पूर्व केन्द्रीय मंत्री हरिभाई चौधरी प्रयास की मुंबई हीरा बजार वेपारी जिले में 2 करोड़ मेडिकल साधनों की आपी भेट। बाळकों ने केळवणी पाठ भणावता शिक्षके ज करी पोतानी पत्नी की हत्या, पुलिस गणतरी कलाकों में झड़पी पाड़ी करो जेल हवाले। कोरोना की महामारी लोगों ने सुरक्षित राखवा बेरडी में 6 वर्ष की दीकरी 15 कलाक भूखी रही और तरसी रही राखी रही है रोजा। हवे जोईए समाचार विगतवार। कोरोना काते कहेना लीधे अनेक लोगों ने जीव गुमावानो वारो आव्यो छे। एवामां मानवता भूलीने केटलाक पापीओ इंजेक्शन काळा बजार करीने दर्द साथे लूंट चलावी रह्या छे। पालनपुर में रेमडेसिविर काळा बजार करता 2 जणने पोलीसे झड़पी पड़ा छे। पालनपुर पश्चिम पोलीस की टीमें डमी ग्राहक मोकली पोलीसे 2ने दबोच लीधा छे, जेमां 1 पुरुष और 1 महिला सामे पोलीस डिजास्टर एक्ट हेठळनो गुनो दाखल कर्यो छे। कोरोनानी बीजी लहर में पालनपुर आबू हाईवे पर चालू थे खानगी हॉस्पिटल पास रेमडेसिविर इंजेक्शन 18,000 में वेची काळा बजार करता होवानुं जाणवा मळ्युं हतुं। रेमडेसिविर इंजेक्शन में ऑनलाइन सीस्टम थी तंत्र द्वारा व्यवस्था करवामां आवी छे, जेथी कोरोना दर्दी ने रेमडेसिविर इंजेक्शन मिली रहे। जो कि तंत्र की बाज नजर होवा छता पण केम रेमडेसिविर इंजेक्शन काळो वेपार अटकतो नथी। जो कि इंजेक्शन नामे काळाबजारी करनार सामे तंत्र कड़क पगला ले तो मोटू कौभांड बहार आवे तेवी शक्यता प्रबळ देखाई रही छे। दांतीवाड़ा तालुकाना पांथावाड़ा गामे बस स्टेशन पर रविवार बपोरना समय गामनो ज एक 35 वर्षीय युवक सोमाजी माजरानु अगम्य कारणसर मृत्यु थता गामना सेवाभावी युवकोए कफन लावी आप्युं हतुं अने ते समये कोईनी वाहननी सगवड़ न थता परिवारनी स्त्रीओ द्वारा युवकनी लाशने उचकी लारीमां मूकी घर तरफ लई जवामां आवता करुण दृश्यो सर्जाया हता। जो कि हाल में कोरोना महामारी समग्र देश में तांडव मचाव्यो छे अने कोरोनाना कारणे लोकोना मौत थई रह्या छे। छेले कि कोरोना महामारी ने अटकाववा माटे लॉकडाउन करवामां आव्युं हतुं, जेने लई दरेक जगह वाहनों की अवर जवर ओछी होय छे। कदाच आ कारणसर युवकना मृतदेह लई जवा माटे वाहन की सगवड़ न थता लारी में लई जवानी फरज पड़ी थी। बनासकांठा जिला में एक माठा समाचार सामे आव्या छे, जेमां बनासकांठा जिला लोकलाड़ीला सांसद सभ्य और राज्यना पूर्व मंत्री परबतभाई पटेलना पुत्रवधुनु हृदयरोगना हुमलाथी अवसान थयुं छे। पुत्रवधुनु अकाळे अवसान थता परिवार में शोकनो माहोल छवाई गयो छे। परबतभाई पटेलना नाना पुत्र महेशभाई पटेल पोताना परिवार साथे गांधीनगर में वसवाट करे छे अने तेमना पत्नी सीताबेन पटेल के जीवने रविवारना रोज बपोरना सुमारे एकाएक छाती में दुखाव उपड़ता गांधीनगर सिविल में खसेड़ा था अने त्या इंजेक्शन आपीने वधु सारवार अर्थे UN मेहता हॉस्पिटल अमदावाद खाते खसेड़ाया था। त्यारे सारवार दरमियान बीजो हुमलो आवता तेमनुं मृत्यु निपजू हतुं। अमदावाद हाईकोर्ट में वकीलात करी रहेला महेशभाई पटेल ने संतान में 1 पुत्र छे अने ते 12 साइंस में अभ्यास करे छे। आ घटना थी समग्र थरात पंथक में सहित राज्य में शोकनो साथे अरेराटीनी लागणी प्रसरवा पामी हती। अवसान बाद तेमना नश्वर देहने थरात मुकामे तेमना वतन में अंतिम विधि कराई हती। जो कि बनासकांठाना सांसद पुत्रवधुनु हृदयरोगना हुमलाथी मौत थता देशना वडाप्रधाने शोक प्रकट कर श्रद्धांजलि पाठवी हती।
राजस्थान में कोरोना संक्रमण दिन प्रतिदिन वधी रह्यु छे। तेने लई सरकार द्वारा 14 दिवसना लॉकडाउन की जाहेरात करवामां आवी छे। राजस्थान में कोरोना संक्रमण अटकाववा 10 मे थी 24 मे सुधी संपूर्णपणे लॉकडाउन करवामां आव्यु छे। तेमज राजस्थान सरकार द्वारा राजस्थान की बॉर्डर पर संपूर्णपणे बंद कर देवामां आवी छे। तो आ तरफ अंबाजी आबू मार्ग पर आवेली राजस्थानी सरहद छापरे चेकपोस्ट पर पण छापरी पोलिसना जवानों द्वारा बंद करवामां आवता राजस्थान सरहद छापरी चेकपोस्ट पर तमाम वाहनों पर प्रतिबंध लगावामां आव्यो छे। अने राजस्थान रोडवेज एसटी तेमज गुजरात एसटी निगम ने प्रवेश आपवामां आवशे नहीं। ज्यारे के खानगी वाहनों ने अति आवश्यकता होय अने आरटीपीसीआर रिपोर्ट हसे तो ज प्रवेश आपवामां आवशे। जो आरटीपीसीआर रिपोर्ट नहीं होय तो ज्यां जाय छे त्यां 14 दिवस माटे क्वॉरंटाइन करवामां आवशे। आ उपरांत राजस्थान में माल वाहन चालकों ने पण प्रवेश आपवामां आवशे नहीं। जो कि आ रीते राजस्थान बॉर्डर पर चुस्तपणे कड़क नियमों लागू करी देवामां आव्या छे। देखिए आज दिनांक 10 तारीख से 24 तारीख तक का हमारे राज्य राजस्थान में संपूर्ण लॉकडाउन घोषित किया गया है। मैं यहाँ छापरी बॉर्डर पे लगा हुआ हूँ एज ए चेकपोस्ट प्रभारी के रूप में। यहाँ आज राजस्थान रोडवेज की बसें भी बंद है और गुजरात एसटी की भी बसें बंद है। और जो ये दुपहिया वाहन वाले इधर उधर घूमने वाले उनको भी यहाँ से वापस बैक किया जा रहा है। अन्य स्टेट से जो प्रवासी आ रहे हैं उनकी आरटीपीसीआर रिपोर्ट अगर नेगेटिव है तो ही उनको प्रवेश दिया जा रहा है। अगर किसी के पास आरटीपीसीआर रिपोर्ट नेगेटिव नहीं है तो वह जहाँ जिस गांव में जा रहे हैं वहाँ उनको 15 दिन के लिए क्वारंटाइन किया जाएगा। और यहाँ बॉर्डर पर बहुत स्ट्रिक्टनेस बरती गई है। आज एक भी अभी तक गाड़ी की एंट्री नहीं हुई है। हम एंट्री कर रहे हैं उनका नाम पता लिख करके आरटीपीसीआर रिपोर्ट वगैरह है या व्हीकल नंबर वगैरह पूरी डिटेल एंट्री करके आ रहे हैं। आपका नाम? मेरा नाम रेख सिंह इंदा है। बनासकांठा जिला थरहद खाते थरहद प्रांत अधिकारी अने नगरपालिका की सूचना थी तमाम व्यापारी 7 दिवस फरीथी मिनी लॉकडाउन आपवामां आव्यु छे। थरहद पंथक में आ 7 दिवस मिनी लॉकडाउन दरमियान तमाम व्यापारी सवारे 8 थी बपोरे 2 वगैरह सुधी धंधा रोजगार चालू राखी शकशे। जे अंतर्गत थरहदना करियाणी एसोसिएशन प्रमुख नंदुभाई महेश्वरीए प्रांत अधिकारी विशी बोडाणा अने नगरपालिकाना प्रमुख जानकीबेन ओझाने लॉकडाउन माटे जाण करी हती। તેમજ થરાદના મોબાઈલ એસોસિએશનના પ્રમુખ નરેશભાઈ રાજપૂતે જણાવ્યું હતું કે થરાદના 110 મોબાઈલ વેપારી સતત 21 દિવસ માટે પોતાના ધંધા રોજગાર બંધ રાખી લોકડાઉનનું પાલન કર્યું છે અને 21 દિવસ બાદ આજથી પોતાના ધંધા રોજગાર ચાલુ કર્યા છે તથા સવારે 8-2 વાગ્યા સુધી થરાદ સાઇડના તમામ ધંધા રોજગાર ચાલુ રાખી શકાશે, જ્યારે કે બપોર બાદ તમામ દુકાનો બંધ રાખી મિની લોકડાઉન કરવામાં આવશે। કોરોના મહામારીને લઈ બનાસકાંઠા જિલ્લામાં પરિસ્થિતિ દિવસે દિવસે ખરાબ બની રહી છે। ત્યારે આજે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના પીઠ સદસ્ય અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા અર્જુન મોઢવાડિયા આજે ડીસાની મુલાકાતે આવ્યા હતા। ડીસાની મુલાકાતે આવેલા મોઢવાડિયા સાથે થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, વાવના ધારાસભ્ય કેનીબેન ઠાકોર, પ્રકાશભાઈ ભરતિયા, ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ હાજર રહ્યા હતા। આજે મોઢવાડિયાએ ડીસાની સિવિલ હોસ્પિટલને લઈ આરોગ્યની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું અને ફરજ પરના અધિકારી સાથે ચર્ચા કરી હતી। આ ઉપરાંત હોસ્પિટલમાં બેડ અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે કે નહીં તે અંગે ખાસ નિરીક્ષણ કર્યું હતું। આજે ડીસા સિવિલની મુલાકાતે આવેલા અર્જુન મોઢવાડિયા કોરોના વાયરસની બીજી લહેર દરમિયાન ગુજરાત સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ હોવાના પણ આરોપ લગાવ્યા હતા। બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડા ગામે થોડા દિવસ અગાઉ પાણી ન આવતા લોકોને પાણી ભરવા માટે દૂર જવું પડ્યું હતું। જોકે પાંથાવાડા ગામમાં ગ્રામ પંચાયત દ્વારા પાણીનો બોર ચાલુ કરવામાં આવતા પાંથાવાડા ગામના લોકોની સમસ્યાનો અંત આવ્યો છે। જ્યારે કે પાંથાવાડા સહિત બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામડાઓને સીપુ ડેમનું પાણી મળી રહેતું હતું, પરંતુ સીપુ ડેમમાં પાણીનું સ્તર ઘટતા પંથકમાં ભર ઉનાળે પાણીની અછત વર્તાવા લાગી હતી। ત્યારે દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ગામમાં પણ પાણીનું સંકટ સર્જાતા ગ્રામ પંચાયત દ્વારા ગામમાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું હતું। આ ઉપરાંત ગામમાં નવીન બોર પણ બનાવવામાં આવ્યો છે, જેના દ્વારા લોકોને પાણી મળી રહેતા લોકોમાં ખુશી જોવા મળી હતી। આ સાથે ગામમાં વસ્તીનું પ્રમાણ વધારે હોવાથી ગ્રામ પંચાયત દ્વારા પાણી પુરવઠા વિભાગમાં વધુ બોર બનાવવા માટે માંગણી કરવામાં આવી છે। હવે સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું જિલ્લામાં કોરોનાની બીજી લહેર વચ્ચે વિદેશમંત્રી સ્વામિનારાયણ સંસ્થાએ લંબાવ્યો મદદનો હાથ। પાલનપુર 8 મેટ્રિક લિક્વિડ ઓક્સિજનનો ફાળવો આવ્યો તો પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના પ્રયાસથી મુંબઈ હીરા બજારના વેપારીઓ જિલ્લામાં 2 કરોડથી વધુના મેડિકલ સાધનોની આપી ભેટ। બાળકોને કેળવણીના પાઠ ભણાવતા શિક્ષકે જ કરી પોતાની પત્નીની હત્યા, પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કર્યો જેલના હવાલે। અને કોરોનાની મહામારીથી લોકોને સુરક્ષિત રાખવા ભેરડીમાં 6 વર્ષની દીકરી 15 કલાક ભૂખી રહી અને તરસી રહી રાખી રહી છે રોજા। તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ।
કેમ ઉતાવળા? ભાઈ જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જયારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા, ને હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો લો, આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા, હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ, ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા, તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાઓ, વાડ કરાવો. કોબરા વાડના થાંભલા. મેં હું કુમારજી કા ઘર. કુમારજી જો અપના સારા કિંમતી વક્ત મેરી મેન્ટેનન્સ મે લગાતે હૈ. સૂરજ કી ગરમી સે હાય કોઈ તો બચાય. કુમારજી કે ઘર એક ફરિશ્તા આયા, જિસકે અંદર સારા ઘર સમાયા. અબ હૈ ના બારિશ કા ડર, ના ધૂપ કી ફિકર. ડ્યુરાશાઇન એક્સટેન્સિયો કે સંગ જીઓ બેફિકર. મેન્ટેનન્સ સે મત હો પરેશાન. ડ્યુરાશાઇન એક્સટેન્સિયો રખે બરકરાર હર બિલ્ડિંગ કી શાન. શ્રીજી બિઝનેસ વર્લ્ડ પાલનપુર શહેરમાં સંપૂર્ણ સુવિધાયુક્ત અદ્યતન શોપિંગ સેન્ટર, વિશાળ સ્પેસ ધરાવતું સંપૂર્ણ કોમર્શિયલ સેન્ટર, જેમાં આપને મળશે ઓફિસ, હોસ્પિટલ, કોર્પોરેટ ઓફિસ, બેન્કિંગ, જ્વેલરી શોરૂમ, રેસ્ટોરન્ટ વગેરે માટે અનુરૂપ જગ્યા. બેઝમેન્ટમાં વિશાળ પાર્કિંગ, બેઝમેન્ટથી જ ઓટોમેટિક લિફ્ટની સુવિધા. શ્રીજી બિઝનેસ વર્લ્ડ આનંદ બજાર અને સર્વોત્તમ હોટલ પાસે, પાલનપુર અમદાવાદ હાઈવે, પાલનપુર. સંપર્ક મહેશભાઈ મોદી 9824096533 અને 9638955966. શ્રીજી બિઝનેસ વર્લ્ડ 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 વર્લ્ડ. કાકા દોડો, રોજ અને ભૂંડ આવ્યા છે, પાકને ખેદાન મેદાન કરી નાખશે. કેમ ભાઈ, તમને ચિંતા નથી? ચિંતા શેની, બજરંગવાડના થાંભલા છે ને, મારા ખેતરમાં બજરંગવાડના થાંભલાની ફેન્સિંગ કરાવેલ છે. ઉચ્ચ ગુણવત્તા સાથે મજબૂત તાર અને જાળી બનાવનાર બજરંગવાડના થાંભલા, અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ફાઈબર ક્રોકેટ તથા પ્રેશર મશીન દ્વારા બનેલ બજરંગવાડના થાંભલા, 12 વર્ષની વિશેષ ગેરંટી ફક્ત બજરંગવાડના થાંભલામાં જ. તો હવે કરો સરકારશ્રીની સબસિડી સાથે ખેતરની ફરતે બજરંગની કાંટાડી તારની વાડને મેળવો આજીવન રોજ અને ભૂંડના ત્રાસમાંથી મુક્તિ. તો આજે સંપર્ક કરો બજરંગવાડના થાંભલા, ડીસા. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લામાં કોરોનાના કેર વચ્ચે ઓક્સિજનની અછત વર્તાઈ રહી છે, ત્યારે વિદેશમાં રહેલી સ્વામિનારાયણ સંસ્થા વારે આવી છે. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સંસ્થા દ્વારા 8 મેટ્રિક ટન ઓક્સિજન ફાળવાયું હતું. બનાસકાંઠા જિલ્લામાં કોરોનાના પ્રકોપ વચ્ચે ઓક્સિજનની વધી જતી માંગને લઈ અબુધાબીની સ્વામિનારાયણ સંસ્થા મદદે આવી છે. UAEમાં રહેલા સ્વામિનારાયણ હરિભક્તો દ્વારા બનાસકાંઠા જિલ્લાને 44 મેટ્રિક ટન ઓક્સિજન આપવામાં આવ્યો છે, જેનો પ્રથમ કન્ટેનર પાલનપુર સુરક્ષણમાં આવી પહોંચતા પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજે અમારા BAPS સ્વામિનારાયણ મંદિર એ UAEની અંદર દુબઈ ખાતે જે નિર્માણ પામી રહ્યું છે
અને ત્યાં રહેતા પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી અને અન્ય સંતો એ બધાએ આપણા જે ભારતના રહેવાસીઓ એ બધાને પ્રેરણા આપી અને આપણા ભારત દેશની ચિંતા કરી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું સૂત્ર હતું કે બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ભલામાં આપણું ભલું, અને પરસ્પર પ્રીતિ પ્રસરાવે તે જ ધર્મ. એ જે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું વાક્ય એ વિદેશમાં રહેતા આપણા ભારતીયો જે યુએની અંદર રહે છે એ બધાએ ભેગા થઈ અને આપણા ભારત દેશની ચિંતા કરી, એની અંદર પણ આપણા બનાસકાંઠાની ખૂબ જ મોટી ચિંતા કરી. અત્યારે આબુધાબીથી 44 મેટ્રિક ટન એ ઓક્સિજન આવ્યો હતો, એમાં પ્રથમ કન્ટેનર એ આપણા બનાસકાંઠા જિલ્લાને ફાળવ્યું અને અત્યારે આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ આ જિલ્લાની અંદર આ ઓક્સિજનનો બધો વહેવાર અને વિતરણ થશે અને સમગ્ર ગુજરાતની અંદર પણ આ રીતના દરેક જિલ્લા વાઇઝ આ રીતના ઓક્સિજન આપવામાં આવશે. આજે શું કાર્યક્રમ હતો? આજે આપણા બનાસકાંઠા જિલ્લા માટે આ કન્ટેનર આવ્યું છે એની પૂજનવિધિ અને અત્યારે એમને ગુરુ ઇન્ડસ્ટ્રીઝની અંદર ત્યાં આગળ ખાલી કરવાનો અને આવતીકાલથી બધી જગ્યાએ વિતરણ કરવાનો કાર્યક્રમ હતો. એનું પૂજનવિધિનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો અને યુએની અંદર આપણા જે ભારતીયો રહે છે એ બધા આપણા ભારત દેશની ખૂબ ચિંતા કરતા હોય છે, કારણ કે અત્યારે કોરોના મહામારીની અંદર સૌથી વધારે ભયજનક વાતાવરણ હોય તો ઓક્સિજનથી ઘણા બધા વ્યક્તિઓનો જીવ લેવાયો છે અને ઘણા બધા ઓક્સિજનને કારણે જીવી પણ ગયા છે. તો આ ઓક્સિજન એના માટે જ દરેકના પ્રાણવાયુ રૂપે, જડીબુટ્ટી રૂપે ત્યાંથી મોકલાવવામાં આવ્યો છે અને ત્યાં આગળ આપણું બીએપીએસ હિન્દુ મંદિર નિર્માણ પામી રહ્યું છે અને ત્યાંના તમામ ભાવિકોનો આજે બનાસકાંઠા જિલ્લા વતી અમે આભાર વ્યક્ત કરીએ, કારણ કે કટોકટીના સમયે આ ઓક્સિજન અત્યારે આપણને મળ્યો છે. કારણ કે એક વ્યક્તિને ઓક્સિજન મળી જાય તો એનું જીવન બચી જતું હોય છે, કારણ કે પ્રાણવાયુ કહેવાતો હોય છે. તો એના માટે આપણા બનાસકાંઠા જિલ્લા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે, બીએપીએસ સંસ્થાના ધર્મગુરુ વડા મહંત સ્વામી મહારાજે પણ ચિંતા કરી અને ત્યાં સંતોને વાત કરી કે બધાને પ્રેરણા આપો અને એ પ્રેરણાથી આપણા ત્યાં અત્યારે 44 મેટ્રિક ટન એ ઓક્સિજન આવ્યો છે. આજે અહીંયા આગળ ગઈકાલે પાટણની અંદર હતો, આપવામાં આવ્યો હતો અને એના એક દિવસ અગાઉ મોરબી અને જામનગરની અંદર પણ આપવામાં આવ્યો હતો, જ્યાં જેવી જરૂરિયાત હોય એ રીતના ગવર્મેન્ટના આદેશ પ્રમાણે આ મદદરૂપ થવા માટે બીએપીએસ સંસ્થા કટિબદ્ધ થયેલી છે. બનાસકાંઠાની મુખ્ય કોવિડ હોસ્પિટલમાંથી ઉદ્ઘાટન કરાયું છે, ખાતમુહૂર્ત કરાયું છે, તો હવે આ હોસ્પિટલને કેટલું આપવામાં આવશે? આ હોસ્પિટલના કલેક્ટરશ્રીના માર્ગદર્શન પ્રમાણે અહીંયા આગળ આપવામાં આવશે. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજનની અછત નિવારવા તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓ આગળ આવે તેવો અનુરોધ બનાસ મેડિકલ કોલેજે કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાની પાલનપુર જનરલ હોસ્પિટલ એ મુખ્ય સિવિલ હોસ્પિટલ છે. અહીંયા રોજના ઓન એન્ડ એવરેજ 200 કોરોનાના દર્દીઓને મફત સારવાર આપવામાં આવી રહેલ છે. રોજના 1000 જેટલા લોકોને એમના સગાવાલા બધા જે આવે એને ફ્રીમાં ભોજન પણ આપવામાં આવી રહેલું છે. ઓક્સિજનની પૂર્તિ માટે બનાસ મેડિકલ કોલેજ અને બનાસ ટીમ તરફથી ઘણી બધી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. પણ જે આ સિવિલ હોસ્પિટલ જે છે કે જે કોરોનાના દર્દીઓની સારવાર પ્રાઇવેટમાં જે લાખો રૂપિયામાં થાય છે, ગરીબ વર્ગ એ બધો બનાસકાંઠા જિલ્લાની આ મુખ્ય હોસ્પિટલ હોવાથી અહીંયા જ આવે છે અને અહીંયા મફત સારવાર આપ કરવામાં આવે છે. કોવિડના દર્દીઓની સંખ્યા દિન પ્રતિદિન અહીંયા વધતી જાય છે. અમે પણ ઓક્સિજન આપવાની સુવિધાનું એક્સપાન્શન કરેલ છે. લગભગ 350 જેટલા દર્દીઓને ઓક્સિજનની સુવિધા અહીંયા આપી શકીએ એ પ્રમાણેનું સગવડ કરેલ છે. જો અહીંયા ઓક્સિજનનો પુરવઠો પૂરતો અમને પૂરું પાડવામાં આવે તો અમે એટ એ ટાઈમ 350 લોકોના જીવ બચાવી શકીએ એ સ્થિતિમાં અત્યારે છીએ. ઓક્સિજનની પૂર્તિ માટે પ્રશાસન તંત્ર તરફથી પણ અમને સહકાર મળી રહ્યો છે. પણ જે પ્રમાણે ઓક્સિજનનો ફ્લો જે દર્દીઓને આપવો જોઈએ અને દર્દીઓને સંખ્યાના પ્રમાણમાં અમને ખૂબ ઓછો પ્રમાણ ઓક્સિજન મળી રહેલ છે.
અત્યારે અમે જે બનાસ મેડિકલ કોલેજ તરફથી એક ટેન્ક, ઓક્સિજન પ્લાન્ટ, સિલિન્ડર આ બધા ખરીદેલા છે. આજે જે સ્વામિનારાયણ સંસ્થા તરફથી પણ ઓક્સિજનનો પુરવઠો જે ત્યાં યુએના હરિભક્તો છે એ લોકોએ રાજ્ય માટે ફાળવેલ છે, અને એના ભાગરૂપે આજે એક ઓક્સિજનનું ટેન્કર પણ અહીંયા સિવિલ હોસ્પિટલમાં સ્વામીજીઓની આગેવાની હેઠળ અહીંયા આવ્યું છે, અને એમને એમના આશ્વાસન બી આપ્યું છે કે તમને 8 ટન જેટલો ઓક્સિજનનો પુરવઠો નજીકના 1-2 દિવસમાં પૂરો પાડવામાં આવશે. મારે આ તબક્કે એક ખાસ કહેવું જોઈએ, એક પ્રશાસનને અને સંસ્થાને પણ મારી એક પ્રાર્થના છે, વિનંતી છે બનાસકાંઠાની પ્રજા તરફથી કે જે આ હોસ્પિટલ છે એ સિવિલ હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ છે, જિલ્લાની મુખ્ય હોસ્પિટલ છે. ગરીબ દર્દીઓ મફતમાં સારવાર લઈ રહ્યા છે, તો એમને ધ્યાનમાં રાખીને અહીંયા વધુમાં વધુ આ ઓક્સિજનની ટેન્ક જો એકત્રે અહીંયા ભરવામાં આવે પ્રશાસન તરફથી અથવા તો આવી જે સ્વામિનારાયણ જેવી સંસ્થાઓ તરફથી, તો જિલ્લાવાસીઓને ખૂબ સારી અમે સગવડ આપી શકીએ એ પ્રમાણે છે. બનાસકાંઠા જિલ્લાની ફળવાયેલે 44 મેટ્રિક ટન ઓક્સિજન જથ્થામાંથી હવે જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ જિલ્લાની અન્ય કોવિડ હોસ્પિટલને ફાળવવામાં આવશે. કોરોના વાયરસની વૈશ્વિક મહામારીથી સમગ્ર વિશ્વ પરેશાન છે. આ વાયરસની બીજી લહેરમાં કોરોના સંક્રમણ સમગ્ર દેશમાં વધ્યું છે, ત્યારે કોરોનાના આ કપરાશયમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના સઘન પ્રયાસોથી બનાસકાંઠા જિલ્લાના મૂળ વતની અને મુંબઈમાં વસતા હીરા બજારના ઝવેરીના સંસ્થા જેમ્સ એન્ડ જ્વેલરી નેશનલ રિલીફ ફાઉન્ડેશન તરફથી જિલ્લાને ₹2,39,00,000 મેડિકલના સાધનોને ભેટ મળી છે. આ મેડિકલ સાધનોમાં 11 લાખ રૂપિયાના 1 એવા કુલ 15 વેન્ટિલેટર, 200 ઓક્સિજન કોન્સન્ટ્રેટર અને 10 મલ્ટીપેરા મોનિટર સહિતના અન્ય મેડિકલ સાધનો કોરોના સંક્રમિત દર્દીઓને સારવાર માટે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી અને બનાસકાંઠા કલેક્ટર આનંદ પટેલના હસ્તે જિલ્લા પંચાયતની આરોગ્ય કચેરીમાં આપવામાં આવ્યા હતા. જે સમગ્ર વિશ્વ અને ગુજરાત અને બનાસકાંઠામાં પણ સેકન્ડ વેવમાં કોરોનાની મહામારી બધાને ઝપેટમાં લીધા છે, એવા ટાઈમે કલેક્ટર સાહેબ અને આરોગ્ય અધિકારી અને આપણા વહીવટી તંત્ર એ બધા પાસેથી માહિતી મેળવી અને મને એમ લાગ્યું કે મુંબઈમાં જે હીરાના વેપારીઓ છે એ લોકોનું એક ટ્રસ્ટ છે, જેમ એન્ડ જ્વેલરી નેશનલ રિલીફ ફાઉન્ડેશન, આ લોકો સાથે મારે 40 વર્ષના સંબંધો છે. તો મેં એમને વિનંતી કરી કે અમારો જિલ્લો એ સમગ્ર બના ગુજરાતમાં સૌથી વધારે તાલુકાવાળો, 14 તાલુકાવાળો મોટો જિલ્લો છે, લગભગ 35 લાખ જેટલી વસ્તી છે, તો આમાં સાધનો અમને તમે આપો, અમારે પૈસાની જરૂર નથી. તો એ લોકોએ શરૂઆતમાં 1 કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા, પણ અમે પાછી અમે કલેક્ટર સાહેબને આરોગ્ય અધિકારી બધાએ રિક્વેસ્ટ કરી કે ભાઈ અમારો જિલ્લો મોટો છે, તો એ લોકો લગભગ 2 કરોડ ઉપરાંત. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2016માં નડાબેટ ખાતે SRK ગ્રુપ સુરતની મદદથી બોર્ડર પર માં બોમ્બની રક્ષા કરતા BSFના જવાનોને સુવિધા પૂરી પાડવા ₹1.50 કરોડના વિવિધ સાધનો આપવામાં આવ્યા હતા. બનાસકાંઠા કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું કે ભારતના હીરા બજારમાં પાલનપુરવાસીઓનું બહુ મોટું યોગદાન છે. મુંબઈમાં રહેતા પાલનપુરના વતનીઓ વતનનું ઋણ અદા કરવા માટે 2.25 કરોડની માતબર રકમના વેન્ટિલેટર, ઓક્સિજન કોન્સન્ટ્રેટર, મલ્ટીપેરા મોનિટર સહિતના મેડિકલ સાધનો જિલ્લાના લોકોની સારવાર માટે મળ્યા છે. જે આપણું હીરા બજાર છે એમાં પાલનપુરના લોકોનું બહુ મોટું યોગદાન છે. બોમ્બેમાં રહેતા પાલનપુરના આ વતનીઓએ વતનનું ઋણ અદા કરવા માટે લગભગ 2.25 કરોડના સાધનો એક સાવ ટૂંકી રિક્વેસ્ટ પર પણ એમને મંજૂર કરેલા છે. જેમ્સ અને જ્વેલરી નેશનલ રિલીફ ફંડના નેજા હેઠળ લગભગ 2.25 કરોડના સાધનો તબક્કાવાર આપણા જિલ્લાને મળનાર છે. ફર્સ્ટ તબક્કામાં 17 જેટલા કોન્સન્ટ્રેટર, 10 જેટલા મલ્ટી પેરા મોનિટર અને સારી કંપનીના 10 જેટલા આપણને વેન્ટિલેટર પણ પ્રાપ્ત થયેલા છે. જે પણ જોડિયાતવાળી જગ્યાઓ છે, ખાસ કરીને ઉંડાણના ગામડા વિસ્તાર કે જ્યાં ઇમિડિયેટલી આપણે આવા દર્દીઓને સારવાર આપી શકીએ છીએ, એવા વિસ્તારોમાં આ ફર્સ્ટ લેવલે પહોંચી કરવામાં આવનાર છે. માનનીય પૂર્વ સાંસદ સભ્ય શ્રી બનાસકાંઠા અને પૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હરિભાઈ ચૌધરી સાહેબનામાં ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં દિન પ્રતિદિન કોરોના સંક્રમણમાં સતત વધારો થઈ રહ્યો છે. બનાસશ્રીના સહયોગથી બનાસશ્રીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં શેરીઓ, મોલ્લાઓ અને રસ્તાઓ પર સેનેટાઇઝરના છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ડીસા તાલુકાના આસેડા ગામની દરેક જાહેર જગ્યાઓ તેમજ જ્યાં લોકોની વધારે અવર જવર રહેતી હોય તેવા રસ્તાઓ પર તથા ગ્રામ પંચાયત અને દૂધ ડેરી ખાતે પણ સેનેટાઇઝરનો છંટકાવ કરવામાં આવ્યો હતો.
જે દરમિયાન આચડા દૂધ મંડળીના મંત્રી અમૃતભાઈ દેસાઈ અને ચેરમેન મગનભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. સમગ્ર દેશ અને વિશ્વમાં કોરોનાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, ત્યારે ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે પણ કોરોનાના કેસ વધી જતા અને ગામ લોકોની રજૂઆતને ધ્યાને લઈ સેવાભાવી તેમજ સંકટ સમય હંમેશા લોકોની સાથે રહે છે તેવા પૂર્વ સરપંચ અને ભાભર તાલુકાના ભાજપના ઉપપ્રમુખ હરદાનભાઈ ડી માળી, દૂધ ડેરીના ચેરમેન ડૉક્ટર પાંચાભાઈ દેસાઈ અને કાંતિભાઈ માળી દ્વારા આખા ગામમાં સેનિટાઇઝેશન કરવામાં આવ્યું હતું. જોકે ગામમાં 180 લિટર સેનેટાઇઝર લાવીને 2 વખત ટ્રેક્ટર પંપ દ્વારા ઘરે ઘરે અને શેરીએ શેરીએ સેનેટાઇઝર કરવામાં આવ્યું હતું. આ લોકસેવાના કાર્યમાં કિશાભાઈ સુથાર, દિનેશભાઈ માળી, લીલાભાઈ દેસાઈ, રમેશભાઈ માળી, નકળંગીરી ગોસ્વામી, શંકરભાઈ ઠાકોર, લાલાભાઈ માળી, નટુભાઈ સુથાર, જયંતિભાઈ માળી, કેવળભાઈ માળી અને મણાભાઈ પરમાર વગેરે હાજર રહી સાથ સહકાર આપ્યો હતો. ગામમાં કોરોનાનું સંક્રમણ અટકે અને ગામ લોકોને રક્ષણ થાય તે માટે આ સેવાભાવી લોકો દ્વારા આખા ગામમાં 2 વખત સેનિટાઇઝરનો છંટકાવ કરવામાં આવ્યો અને ગામ લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવાની સલાહ આપી તેમજ માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસા પાટણ હાઈવે જૂના ડીસા નજીક ગંગાજી નગર પર બનાવેલા 4 લેન પુલ વાહન ચાલકોને માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. પુલ પરના ડિવાઇડરને કલમ રેડિયમ સિગ્નલ લગાવેલું હોવાથી અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જ્યારે કે રસ્તો ડબલ અને પૂર્ણ રસ્તો 4 લેન હોય વચ્ચે આવતા ડિવાઇડર પર બંને તરફ સિગ્નલ લાઇટ લગાવવામાં આવેલી ન હોવાથી દરરોજ અકસ્માત સર્જાય છે. ત્યારે આજે ડીસા અને જૂના ડીસા વચ્ચે આવેલા ગંગાનગર નજીક 4 લેન ટેટી ભરેલ ટ્રક ડિવાઇડર પર અથડાતા અકસ્માત સર્જાયો હતો. જોકે આ અકસ્માતમાં મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ ટ્રક માલિકને મોટું નુકસાન થયું હતું. બનાસકાંઠા જિલ્લાના ધાણા તાલુકામાં થોડાક સ્તરે હાલત સુધરી રહી છે. જે કોવિડ હોસ્પિટલમાં સારવાર માટે રાહ જોવી પડતી હતી એ જ હોસ્પિટલ આવતા દર્દીઓને સંખ્યામાં આજ થોડાક અંશે ઘટાડો જોવા મળી રહ્યો છે. અન્ય તાલુકાની જેમ ધાણેરા તાલુકામાં કોરોના સંક્રમણનો ફેલાવો ચારે કોર થઈ ગયો હતો, જેના કારણે દર્દીઓ ટપોટપ મોત થવા લાગ્યા હતા. જોકે આજની વાત કરવામાં આવે તો ધાણેરાના સંવાદદાતા ધાણેરા શહેરમાં આવેલ હોસ્પિટલના તબીબ તેમજ હોસ્પિટલના ફરજ બજાવતા કર્મચારીની મુલાકાત કરી કોવિડની પરિસ્થિતિ જાણી હતી. જે પ્રમાણે ગંભીર હાલતમાં દર્દીઓ સારવાર માટે આવતા હતા એ દર્દીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. કોરોના સંક્રમણની ચેન તોડવા માટે ધાણેરા સહિત અન્ય ગામડાઓમાં સ્વયંભૂ લોકડાઉન કરવામાં આવ્યું હતું, જેના પરિણામે કોરોના કેસોમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. ધાણેરા શહેર આવતીકાલે ખુલવા જઈ રહ્યું છે અને આવતીકાલે ફરી બજારો ખુલી રહી છે. જો સાવધાની અને નિયમોનું પાલન નહીં થાય તો ફરીથી પરિસ્થિતિ વિકટ બની શકે તેમ છે. જેમાં ધાણેરા શહેર ઉપરાંત ગામડાઓમાં કોરોના પોઝિટિવ કેસો વધુ પ્રમાણમાં જોવા મળ્યા છે. જોકે હજુ પરિસ્થિતિ ધીરે ધીરે સુધરી રહી છે અને દરેક ગામના દરેક લોકો જાગૃત બની કોરોના વાયરસના નિયમોનું પાલન કરશે તો અત્યારે સારવાર લઈ રહેલા દર્દીઓને પણ સ્વસ્થ થઈ પરત ઘરે જઈ શકે છે. ધાણેરા શહેરના જાણીતા તબીબ ડૉક્ટર ભરતભાઈ પ્રજાપતિ શરૂઆતથી કોવિડના દર્દીઓની સારવાર માટે 24 કલાક ફરજ પર જોવા મળ્યા છે અને આ તબીબ સાથે બીકે ન્યૂઝ ચેનલની મુલાકાત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાં દાખલ થવા આવતા દર્દીઓ સાથે વધુ લોકોએ આવવું ઘાતક છે, તેમજ હવે યુવાનો પણ સારવાર લીધા બાદ જલ્દી સાજા થઈ રહ્યા છે. સૌથી વધારે ધ્યાન આપવાની વાત હોય તો આજકાલ દર્દીઓ અને દર્દીઓના સગા જાતે તબીબની બની સીટી સ્કેન અને લોહીના નમૂના આપી સારવાર કરતા હોય છે, જેમાં CRP લેવલ પરથી પોતે કોરોના પોઝિટિવ છે તેવું નક્કી કરી હતાશ થઈ જતા હોય છે. જોકે તબીબના જણાવ્યા અનુસાર CRP લેવલ કોવિડની સાથે શરીરના અન્ય ભાગોમાં ઇન્ફેક્શનની જાણ કરી છે, જેથી જાતે નિર્ણય લીધા વગર તબીબની સલાહ લઈ ઘરે બેઠા પણ સારવાર લઈ શકાય છે. અત્યારે જો કે શરૂઆતના સમયમાં સ્થિતિ બહુ ખરાબ હતી, મૃત્યુ દર ઘણો બધો વધારે હતો. છેલ્લા 4-5 દિવસથી જોઈએ તો કોરોનાના પેશન્ટોમાં થોડો ઘટાડો થયો છે અને મૃત્યુ દર બી ઘટ્યો છે અને યંગ પેશન્ટ છે યુવાન એ જલ્દીથી સારા થઈને ઘેર જાય છે, પણ જે 50 વર્ષની ઉપરના જે છે એમનામાં હજુ મૃત્યુ દર વધારે છે. એટલે અત્યારે સ્થિતિ કંટ્રોલમાં તો છે જ, પણ હજુ એ ધ્યાન રાખવાની જરૂર છે. મોટાભાગે અત્યારે કેવું બનતું હોય કે હોસ્પિટલમાં ચલો એક પેશન્ટ દાખલ થયો તો એની જોડે 10-10 જણા આવતા હોય સગાવાળા, તો એ લોકો પાછા થોડોક ટાઈમ અહીંયા રહે, ઘેર જાય, પછી એ લોકો પાછા લપેટાઈને પાછા આવતા હોય. એટલે મહેરબાની કરીને હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓ જોડે પણ એકથી વધારે ના રહેવું એ વધારે હિતાવહ છે. જેટલું સોશિયલ ડિસ્ટન્સિંગ રહેશે એટલું વધારે સારું રહેશે અને કોરોનાની ચેઇન બ્રેક થશે.
સાહેબ, છેલ્લા 2-3 દિવસની વાત કરીએ તો હવે દર્દીઓની સંખ્યા ઘટી કે પછી કેમ? છેલ્લા 2-3 દિવસમાં દર્દીઓની સંખ્યા ઘણી બધી ઘટી છે. અચ્છા, બેડની વાત કરીએ, વેન્ટિલેટર કે ઓક્સિજન કે એમાં કોઈ ઘટાડો થયો? વેન્ટિલેટરની ડિમાન્ડ જે હતી પહેલાં શરૂઆતના 10 દિવસમાં હતી એના કરતાં અત્યારે ઘણી બધી ઘટી છે, અને અત્યારે દર્દીઓની સ્થિતિમાં સુધારો પણ જલ્દી આવે છે. સાહેબ, કોરોના સિવાય અન્ય બીમારીમાં લોકો સપડાયા છે, હોસ્પિટલો ભરેલી દેખાય છે, કેવા પ્રકારના લક્ષણો? આમાં એવું છે કે ભાઈ હમણાં અત્યારે કેવું માને કે શરદી ખાંસી હોય એટલે કોરોના માની લે, અને લોકો સીઆરપી લેવલ જે આવે છે એનાથી બહુ ચિંતિત રહે છે. એટલે સીઆરપી લેવલ એવું નથી કે કોરોના હોય તો જ વધારે હોય, તમારા શરીરમાં ગમે તે ઇન્ફેક્શન હોય તો બી સીઆરપી લેવલ વધારે આવે છે, એટલે એનાથી ગભરાઈને ઘણા બધા લોકો હોસ્પિટલમાં એડમિશન લેવા માટે આવતા હોય છે. એટલે સીઆરપી લેવલ ઠીક છે, અમુક હદ કરતાં વધારે આવે, 100ની આજુબાજુ હોય તો એ ચિંતા કરવાની જરૂર છે, બાકી 50ની નીચે હોય તો લગભગ મારા હિસાબે ચિંતા કરવાની જરૂર નથી, અને માઇલ્ડ સિમ્પટમ હોય તો ઘરે બી બેસીને બી ટ્રીટમેન્ટ લઈ શકાય છે. ધનેરા તાલુકામાં કોરોના વાયરસની ચેન તોડવા માટે સામાજિક અંતર અને માસ્કને ભૂલવું ભારે પડી શકે છે. પરિસ્થિતિ સુધરવાની જગ્યાએ વિકટ ના બને તેનું ધ્યાન પણ પ્રજાએ રાખવું છે. બનાસકાંઠા જિલ્લામાં કોરોના મહામારી વચ્ચે વહેમના દાયરામાં આવી એક શિક્ષક પોતાના પત્નીની હત્યા કરી હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં વાવ તાલુકાના ડેડાવા ગામે તારીખ 6-5-2021ના રોજ એક પરણિત સ્ત્રીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. પરંતુ સાચું કારણ સામે આવતા બનાવટી સ્ટોરી ઊભી કરવામાં આવી હોય તેવું જાણવા મળ્યું હતું. આ ઘટનાની વિગત એવી છે કે વાવના ડેડાવા ગામે પરણિત સ્ત્રીને ફાંસો ખાધેલી જગ્યાએ પ્રથમ દ્રષ્ટિએ શંકાસ્પદ લાગી હતી, અને મૃત્યુ પામનાર પરણિત મહિલાના ગળાને ઈજાના નિશાના શંકા ઉપજાવતા હતા. પીએમ નોટમાં પણ મોતનું કારણ બીજું કંઈક બતાવતું હતું, તેથી પોલીસે પરણિતાના પતિને શંકાના દાયરામાં રાખી આખરી પૂછતાછ કરતા તેને સમગ્ર હકીકત જણાવી તેને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. જો કે પોલીસ અધિક્ષક પૂજા યાદવ દ્વારા આરોપીને સ્થળ ઉપરથી જ પકડી લઈ હત્યારા પતિ શિક્ષકની ગણતરીની કલાકોમાં પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો અને હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. तालुका के डेडावा गांव में एक कंचन बेन की अकस्मात मौत हुई थी, तो उसका जो कारण था उसके ससुराल वाले ये बोल रहे थे कि उन्होंने आत्महत्या की है फांसी लगा के, जबकि पीएम नोट में और उनके जो परिवार वालों के स्टेटमेंट के आधार पर हमें शक हुआ कि ये फांसी खा के सुसाइड नहीं है. तो उनसे पूछपरछ किया और पीएम नोट के आधार पर और सीडीआर जब एनालाइज किया तो उनके बेस पर जब हमने पूछपरछ किया तो उनके पति ने स्वीकार किया कि उन्होंने उसको मारा है. तो उनके अगेंस्ट में हमने 302 की कार्रवाई की है और उसकी तपास अभी जारी है. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. અને કોરોનાની મહામારીથી લોકોને સુરક્ષિત રાખવા બેડીમાં 6 વર્ષની દીકરી 15 કલાક ભૂખી રહી અને તરસી રહી રાખી રહી છે રોજા. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. દીતી હોન્ડા, તહેવારોનો રંગ, દીતી હોન્ડાને સંગ. એક્ટિવા 125, એક્ટિવા 6G, ગ્રાઝિયા અને ડિયો સ્કૂટર તથા લીવો, સાઇન, SP125, CD110, એક્સ બ્લેડ, CBR250 અને હોર્નેટ બાઇકનો એકમાત્ર અદ્યતન ઓથોરાઇઝડ શોરૂમ. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, દરેક બેંકની લોન તેમજ ઇન્સ્યોરન્સ સુવિધા ઉપલબ્ધ. દરેક મોડલ, દરેક કલર્સમાં હાજર સ્ટોકમાં મળશે. અનુભવી સ્ટાફ અને આધુનિક વર્કશોપ. સ્કૂટર તથા બાઇકના સ્પેર પાર્ટ તેમજ એસેસરીઝ ઉપલબ્ધ. તહેવારોમાં સેલ્સ અને સર્વિસિંગ ઉપર મેળવો આકર્ષક લાભ. તો આપનું વિશ્વસનીય ટુ વ્હીલર ખરીદવા આજે જ અમારી મુલાકાત લો. દીતી હોન્ડા, સુર મંદિર સિનેમા કોમ્પ્લેક્સ, આબુ અમદાવાદ હાઈવે, પાલનપુર. આ સિલ્પોલિન એટલે શું? સુપ્રીમ ઇન્ડસ્ટ્રીઝ, જે દુનિયાભરમાં પ્લાસ્ટિક માટે પ્રખ્યાત છે. તેની પ્લાસ્ટિક તાડપત્રીની બ્રાન્ડનું નામ એટલે સિલ્પોલિન. સુપ્રીમ ઇન્ડસ્ટ્રીએ બનાવેલી તાડપત્રી એ સામાન્ય તાડપત્રી નહીં પરંતુ સિલ્પોલિન તાડપત્રી તરીકે ઓળખાય છે, અને ગ્રાહકે અને ખેડૂતે ખરીદતી વખતે ચોક્કસ સિલ્પોલિન તાડપત્રી જ માંગવી. સ્વિસ ટેકનોલોજીથી બનેલી ISI માર્કાવાળી અને 100% વોટરપ્રૂફ તાડપત્રી. વરસાદ આવવાની તૈયારી છે, જલ્દી ચાલ સિલ્પોલિનથી ઢાંકી દઈએ. વજનમાં હળવી અને મજબૂતીમાં સર્વશ્રેષ્ઠ સુપ્રીમ ઇન્ડસ્ટ્રીઝની સિલ્પોલિન તાડપત્રી. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો.
આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે નાના બાળકો પણ રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરી રહ્યા છે. આવી જ એક નાની બાળા ભીરડી ખાતે રહેતા એક વેપારી અગ્રણી સોયબભાઈ મેમણની દીકરી સાનિયાબાનુ, જેની ઉંમર 6 વર્ષની છે, તે બાળા પણ રમજાન માસમાં રોજા રાખીને પોતાનો ધર્મ નિભાવી રહી છે. જોકે રમજાન માસમાં અન્ન પાણી વગર સતત 15 કલાક સુધી રોજા રાખવાના હોય છે. હવે કોરોનાની મહામારીમાં પણ ભૂખ્યા અને તરસ્યા રહેવું તે પણ એક કુદરતની શક્તિ છે. નાની બાળકી રોજા રાખી અને ખુદા પાસે દુઆ કરી રહી છે કે કોરોનાની મહામારીમાંથી આ દેશને બચાવો અને જે લોકો બીમાર છે તેવા લોકો જલ્દી સાજા થઈને પોતાના ઘર પરિવાર પાસે જાય. કોરોના જેવી મહામારીમાં નાના બાળકો પણ અલ્લાહ તઆલાની દુઆ કરે છે કે બીમારીથી દેશ અને દુનિયાને શિફા આપે અને જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તેમને ખુદા મદદ કરે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બીજી લહેરમાં બેહાલ બનેલા બનાસકાંઠા જિલ્લામાં રેમડેસિવિર ઇન્જેક્શનનું કાળા બજાર, પાલનપુરમાંથી ઇન્જેક્શનનું કાળા બજાર કરનાર મહિલા અને પુરુષ ઝડપાયા. જિલ્લામાં કોરોનાની બીજી લહેર વચ્ચે વિદેશમાંથી સ્વામિનારાયણ સંસ્થાએ લંબાવે મદદનો હાથ. પાલનપુર 8 મેટ્રિક લિક્વિડ ઓક્સિજનનો ફાળવાયો તો પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના પ્રયાસથી મુંબઈ હીરા બજારના વેપારીઓ જિલ્લામાં 2 કરોડથી વધુના મેડિકલ સાધનોની આપી ભેટ. બાળકોને કેળવણીના પાઠ ભણાવતા શિક્ષકે જ કરી પોતાની પત્નીની હત્યા. પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કર્યો જેલના હવાલે. અને કોરોનાની મહામારીથી લોકોને સુરક્ષિત રાખવા ભેરડીમાં 6 વર્ષની દીકરી 15 કલાક ભૂખી રહી અને તરસી રહી રાખી રહી છે રોજા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે ફરી મળીશું. નમસ્કાર.